Hello dear students, in standard 7 unit number 3 yes I will and activity 7 વિદ્યાર્થી મિત્રો આજે આપણે ધોરણ 7 માં યુનિટ નંબર 3 ની એક્ટિવિટી 7 જોઈશું. તો અહીંયા તમને એક ચિત્ર આપેલું છે. વાક્યો થોડા ઝાંખા દેખાય છે પણ જો આપણે એને ધ્યાનથી જોઈશું તો વાંચી શકાય તેવા છે. તો અહીંયા ચિત્રની અંદર બે વ્યક્તિઓ જે એક જુબીન છે અને એક એની મધર એટલે કે એની મમ્મી છે. અને ચિત્રમાં 8 બલૂન્સ આપેલા છે અને આ બલૂન્સની અંદર કંઈક ના કંઈક એટલે કે કેટલાક વાક્યો લખેલા છે. હવે આપણે આ વાક્યોને વાંચી અને સૌપ્રથમ એ શોધી કાઢવાનું છે કે કયું વાક્ય કોણ બોલ્યું હશે. જો વાક્ય જુબીન બોલેલો હોય તો એ વાક્યની આગળ એટલે કે એ બલૂન્સની અંદર આપણે ઝેડ કરીશું અને જો એ વાક્ય મધર એટલે કે એની મમ્મી બોલેલી હોય તો એ બલૂન્સમાં આપણે એમ લખીશું. ત્યારબાદ આ જે વાક્યો છે એમનો વાર્તાલાપ ડાયલોગ રૂપે આપણે નીચે લખવાના છે. તો સૌપ્રથમ જ્યારે પણ આવું લખવાનું હોય ત્યારે આ વાક્યોને ધ્યાનથી વાંચી લેવાના, એનું અર્થગ્રહણ કરી લેવાનું, એને સમજી લેવાના, જેના ઉપરથી આપણને ખબર પડી જશે કે કયું વાક્ય કોણ બોલ્યું છે. તો સૌપ્રથમ આપણે આ વાક્યો વાંચી લઈએ. અહીંયા આપેલું છે એક વાક્ય કે ઉદાહરણ પણ તમને અહીંયા આપ્યું છે, નીચે જોઈ શકો છો કે એક વાક્ય જુબીન બોલેલો છે અને એક વાક્ય એની મધર બોલેલી છે. તો એ વાક્ય આપણે અહીંયા જોઈ લઈએ, એને સમજી લઈએ. તો આપણે નીચે આપ્યું છે જુબીન સેઝ આઈ એમ ફીલિંગ હંગ્રી, હું ખૂબ જ ભૂખ્યો થયો છું. મે આઈ હેવ અ લાડુ પ્લીઝ, શું હું થોડા લાડવા ખાઈ શકું? તો એની મધર એને કહે છે યસ ઓફકોર્સ જુબીન, હા જુબીન તું લાડવા ખાઈ શકે. તો અહીંયા 2 વાક્યો જતા રહ્યા 8માંથી. હવે 6 વાક્યો આપેલા છે, એમાં આપણે શોધી કાઢવાનું છે કે કયા વાક્યો જુબીન બોલ્યો છે અને કયા વાક્ય મધર બોલ્યા છે. તો એ વાક્યોને આપણે સૌપ્રથમ એના અર્થ સમજી લઈએ. તો અહીંયા એક વાક્ય આપેલું છે કે મમ ધેટ કેક લુક્સ નાઇસ, મમ્મી પેલું કેક ખૂબ જ સુંદર દેખાય છે. ડુ યુ માઇન્ડ ઇફ આઈ ટેક સમ, હું થોડું ખાઉં તો તને કોઈ વાંધો તો નથી ને? તો એક વાક્ય એ છે. તો આ વાક્ય કોણ બોલ્યું હશે તે તમે સમજી શકો છો કે આ વાક્ય જુબીન બોલ્યો જ હશે. તો આપણે આ વાક્યની નીચે ઝેડ લખીશું બલૂન્સમાં. એ જ રીતે એની બાજુમાં એક વાક્ય આપેલું છે કે ઓહ ધોઝ ગુલાબ જામુન્સ, અરે પેલા ગુલાબ જાંબુ. મે આઈ હેવ અ ફ્યુ, શું હું તે થોડા લઈ શકું? તો આ વાક્ય પણ તમે સમજી શકો છો. તમે પ્રથમ વાક્ય જોયું છે કે જુબીન ભૂખ્યો થયેલો છે, તો આ વાક્ય પણ જુબીન બોલ્યો હશે. તો અહીંયા પણ બલૂન્સની અંદર આપણે લખીશું ઝેડ. એના પછી નીચે એક વાક્ય આપેલું છે આઈ ડોન્ટ થિંક ધેટ્સ અ ગુડ આઈડિયા, મને લાગે છે કે આ તારો વિચાર છે, તારો આઈડિયા છે એ સારો નથી. ઇટ્સ નિયરલી ડિનર ટાઈમ, ડિનરનો ટાઈમ થવાની ખૂબ તૈયારીમાં છે, ડિનરનો ટાઈમ થવાની તૈયારીમાં છે. તો આ વાક્ય કોણ બોલ્યું હશે તમે સમજી શકો છો કે આ વાક્ય બોલ્યું હશે એની મમ્મી. તો અહીંયા આપણે લખીશું એમ. અહીંયા બાજુમાં નીચે એક વાક્ય આપેલું છે એ જોઈએ. નો યુ હેવ હેડ ઇનફ ફોર નાવ, ના હવે તારે ખાવાનું નથી, હવે ઇનફ છે. તો આ વાક્ય પણ તમે સમજી શકો છો. મધર બોલ્યા હશે, આપણે લખીશું એમ. એના પછી ઉપર એક વાક્ય આપેલું છે, તમે જોઈ શકો છો બાજુમાં, એ વાંચી લઈએ. ઇઝ ઇટ ઓલ રાઇટ ઇફ આઈ ટેક સમ ઓરેન્જ જ્યુસ, બરાબર છે પણ શું હું થોડો ઓરેન્જ જ્યુસ લઈ શકું? તો આ વાક્ય પણ જુબીન બોલ્યો હશે, ત્યાં આપણે લખીશું ઝેડ. એના પછી અહીંયા છેલ્લું વાક્ય ઉપર આપ્યું છે એ આપણે સમજી લઈએ. ઓલ રાઇટ બટ અ સ્મોલ પીસ, હા તું લઈ શકે
પણ ફક્ત નાનકડો ટુકડો. તો 2 વાક્યો 8માંથી ઉદાહરણ તરીકે આપ્યા હતા. એના પછીના જે 6 વાક્યો છે એ આપણે કેટલાકમાં ઝેડ લખ્યો, કેટલાકમાં એમ લખ્યો. એટલે હવે આપણે અહીંયા જુબિનનું પહેલું વાક્ય હતું, એના પછી મમ્મીનું હતું. હવે જુબિનનું કયું વાક્ય આવશે એ આપણે ડાયલોગમાં જોઈશું. તો જુબિનનું વાક્ય આવશે તો આપણે 6 જોવાની જરૂર નથી. જુબિનના 3 વાક્યો છે જેમાં આપણે ઝેડ લખ્યો છે. 3માંથી પ્રથમ કયું આવે એ આપણે જોઈએ. તો અહીંયા આવશે કેકવાળું વાક્ય. તો આપણે લખીશું મમ ધેટ કેક લુક્સ નાઇસ. ડુ યુ માઇન્ડ ઇફ આઈ ટેક સમ? હું થોડું લઈ શકું? તો કેકનો પ્રશ્ન જ્યારે જુબિન એની મમ્મીને પૂછતો હશે તો એની મમ્મી શું જવાબ આપતી હશે એ પણ મમ્મીના 3 વાક્યો જ જોવાના છે. અને એમાં તમે જોઈ શકો છો અહીંયા લખ્યું છે ઓલ રાઇટ બટ અ સ્મોલ પીસ. કારણ કે કેક ખાવાની એ હા તો કહે છે પણ નાનકડો ટુકડો ખાવાની એમને વાત કરી છે. તો એ વાક્ય લખીશું. આગળ વાક્ય આવશે જુબિનનું. હવે 2 જ બચ્યા છે જુબિનના. તો અહીંયા આવશે ઓ ધોઝ ગુલાબ જાંબુસ મે આઈ હેવ અ ફ્યુ. અરે પેલા ગુલાબ જાંબુ શું હું થોડા લઈ શકું? તો એની મધર એને શું જવાબ આપતી હશે? નો. યુ હેવ હેડ ઇનફ ફોર નાઉ. ના, હવે તારી માટે પર્યાપ્ત છે, તે બહુ જમી લીધું. એની મમ્મી એને ના પાડ્યું. અને છેલ્લા 2 વધ્યા છે એ એક આપણે જુબિનમાં લખીશું, એક એની મમ્મીમાં લખીશું. તો એ જોઈ લઈએ. ઇઝ ઇટ ઓલ રાઇટ ઇફ આઈ ટેક સમ ઓરેન્જ જ્યુસ? મમ્મી શું હું થોડો નારંગીનો જ્યુસ લઈ શકું? તો મમ્મી કહેશે આઈ ડોન્ટ થિંક ધેટ્સ અ ગુડ આઈડિયા. મને લાગે છે આ તારો વિચાર સારો નથી. ઇટ્સ નિયરલી ડિનર ટાઈમ. કારણ કે ડિનરનો પણ સમય થવાની તૈયારીમાં છે એટલે તું વધારે જમીશ નહીં. તો આ હતો ડાયલોગ જુબિન એન્ડ એની મમ્મીનો.